હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ખારીની રેસીપી। મેંદાના લોટમાંથી ખારી મેં બનાવીને મૂકેલી છે, પણ ઘણા બધા લોકોની કમેન્ટ આવી છે કે ઘઉંના લોટમાંથી ખારી બનાવી શકાય, તો તેના માટે સ્પેશિયલ રેસીપી મેં અહીંયા શેર કરી છે। ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી ખારીની રેસીપી। તો આ ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને બધા લેયર છૂટા પડી જાય એવી, બધાને ભાવે એવી એકદમ ક્રિસ્પી ઘઉંના લોટની ખારી બનાવવાનું શરૂ કરીએ। ઘઉંના લોટની ખારી બનાવવા માટે મેં અહીંયા 3 કપ ઘઉંનો લોટ લીધો છે। આપણે જે રોટલી બનાવીએ છીએ એ લોટ છે। તો ઘઉંનો લોટને આપણે એક વાસણની અંદર એડ કરીશું। તેની અંદર 1 ચમચી આખું જીરું એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। ખારીને ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી રવો એડ કરીશું। જો આની અંદર તમારે રવો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો। હવે આની અંદર 5 ચમચી જેટલું મોણ માટે તેલ એડ કરીશું। અહીંયા આપણે ઘઉંના લોટમાંથી ખારી બનાવીએ છીએ એટલે મુઠ્ઠી પડતું મોણ નથી એડ કરવાનું આની અંદર। હવે બધું મિક્સ કરી લઈશું। તેલને આ રીતે લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું એટલે બરાબર મોણ લાગી જાય લોટની અંદર। આ રીતે લોટને હાથેથી મિક્સ કરી લઈશું। મેં મેંદાના લોટમાંથી ખારી બનાવીને રેસીપી મૂકેલી છે, પણ એમાં ઘણી બધી કમેન્ટ આવી છે કે ઘઉંના લોટમાંથી ખારી બનાવી શકાય કે નહીં, તો એના માટે મેં આજે ઘઉંના લોટમાંથી હું અહીંયા ખારી બનાવું છું। બધું મિક્સ થઈ ગયું છે। હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું। અહીંયા આપણે રોટલીનો લોટ બાંધીએ એના કરતાં થોડો કડક લોટ બાંધવાનો છે। વધારે ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે જો લોટ ઢીલો થઈ જશે તો ખારીના પડ છે એ છૂટા નહીં પડે, એટલા માટે લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીશું। લોટ બંધાઈ ગયો છે આ રીતનો, વધારે કડક પણ નહીં અને વધારે ઢીલો નહીં એવો લોટ બંધાઈ ગયો છે। તો હવે લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। લોટને રેસ્ટ આપેલો છે ત્યાં સુધીમાં આપણે લોટમાં લગાવવા માટેનું મિશ્રણ તૈયાર કરીશું। તો તેના માટે મેં અહીંયા 5 ચમચી જેટલું ઘી લીધું છે। ઘી મેં અહીંયા પીગાળીને લીધું છે આ રીતનું। હવે એની અંદર 5 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું। એની અંદર થોડો થોડો નાખીને મિક્સ કરતા જઈશું। અહીંયા તમારે કોર્નફ્લોરની જગ્યાએ મેંદાનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો। મિશ્રણ તૈયાર થઈ ગયું છે આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે આપણે। આ રીતની થિકનેસ રહે એ પ્રમાણે મિશ્રણ તૈયાર કરવાનું છે। એના માટે જેટલું ઘી અને કોર્નફ્લોર જોઈએ એ પ્રમાણે આપણે એડ કરીશું। તો આ રીતની થિકનેસ રાખીશું। 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે તેલવાળો હાથ કરીને લોટને ફરીથી એકવાર મસળી લઈશું। લોટ મસળાઈ ગયો છે। હવે એમાંથી લુવા બનાવીને રોટલી વણી લઈશું। તમારે એક સરખા લુઓ એક સાથે કરી લેવા હોય તો પણ ચાલે, અને આ રીતે એક એક લુઓ બનાવીને વણી શકાય। તો આ રીતનો લુઓ બનાવી લઈશું અને વણી લઈશું। આ રીતનો લુઓ બનાવીને વણી લઈશું। થોડો કોર્નફ્લોર આમાં છાંટી દઈશું, ઘઉંનો લોટ છે એટલે ચીપકે નહીં। હવે વણી લઈશું।
રોટલી વધારે જાડી કે પતલી નથી રાખવાની, આપણે મીડિયમ રાખીશું. આ રીતે મીડિયમ સાઈઝની રોટલી બનાવી લઈશું. રોટલી આ રીતની વણાઈ ગઈ છે, આ રીતની થિકનેસ રાખેલી છે. તો હવે આવી રીતે આપણે 3 રોટલી વણી લઈશું. તમારે અહીંયા 4 રોટલીમાંથી ખારી બનાવી હોય તો 4 રોટલી વણીને આપણે બનાવી શકાય, પણ અહીંયા હું 3 રોટલી બનાવું છું. 3 રોટલી અહીંયા વણાઈ ગઈ છે એક સરખી આ રીતની. તો હવે આપણે આમાં જે મિક્સર તૈયાર કરેલું છે એ લગાવી દઈશું. હાથની મદદથી જ આ રીતે લગાવી દઈશું, એટલે બધી બાજુ એક સરખું લગાવાઈ જાય. હવે આપણે અહીંયા જે આ મિક્સર લીધેલું છે એની અંદર આપણે ઘીનો ઉપયોગ કરેલો છે, તો આપણે અહીંયા દેશી ઘીનો જ ઉપયોગ કરીશું. આની અંદર વનસ્પતિ ઘીનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો આ રીતે લગાવી દઈશું. મિશ્રણ લગાવી લીધું છે. હવે એના પર થોડો કોર્નફ્લોર છાંટી દઈશું, એટલે પડ છે એ છૂટા પડે. હવે એના પર બીજી રોટલી રાખી દઈશું આ રીતે. હવે એના પર ફરી પાછું મિશ્રણ લગાવીશું. મિશ્રણ આ છે એ શિયાળો હોય તો તરત જ જામી જશે, એટલા માટે જો જામી જાય તો તમે ફરીથી ગરમ કરીને પણ લગાવી શકો. મિશ્રણ લગાવાઈ ગયું છે. હવે ફરીથી એના પર પણ કોર્નફ્લોર છાંટી દઈશું અને ત્રીજી રોટલી એના પર રાખી દઈશું. હવે એના પર પણ મિશ્રણ લગાવી દઈશું. હવે ફરીથી લોટ છાંટી દઈશું અને રોલ વાળી લઈશું. હવે આ રીતે રોલ વાળી લઈશું. રોલને આ રીતે થોડો પ્રેસ કરી દઈશું. હવે કાપા પાડી દઈશું ચપ્પુની મદદથી આ રીતે. આ રીતે મીડિયમ ટુકડા કરી લઈશું. હવે આપણે આ ટુકડાને વણવાના છે. આ રીતના ટુકડા કરી લીધા છે, તો હવે વણી લઈશું. હવે આ રીતે વણી લઈશું હળવા હાથે આ રીતે. ખારી વણાઈ ગઈ છે. હવે આપણે અહીંયા ખારી જો મોટી છે તો તમારે આના 2 ટુકડા કરવા હોય તો તમે કરી શકો, અને આ રીતે તળવી હોય તો પણ તમે તળી શકો. પણ આપણે બધા પડ એક સરખા ફૂલી જાય એટલા માટે આ રીતે કટ લગાવી દઈશું. આ રીતે બંને બાજુનો ભાગ કાઢીને આપણે બીજી ખારી વણીએ એની અંદર આપણે એ લોટ એડ કરી દઈશું અને આ રીતે બનાવી લઈશું. તો આવી રીતે બંને બાજુથી કાપી લઈશું. તો આ રીતની ખારી તૈયાર થઈ ગઈ છે. હવે તળી લઈશું. ખારીને તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તળી લઈશું. અહીંયા તેલને વધારે ગરમ નથી કરવાનું. જો વધારે તેલ ગરમ થઈ જશે તો અંદરથી ખારી છે એ કાચી રહેશે અને બહારથી બ્રાઉન થઈ જશે. ખારી તળાઈને ઉપર આવી ગઈ છે. હવે પલટાવી દઈશું. એકદમ સરસ પડ છૂટા પડી ગયા છે. આપણે અહીંયા ખારીને વણીને તરત જ તળવાની છે, એટલે આ રીતના સરસ પડ છૂટા પડશે. પણ વણીને તમે વધારે વખત રહેવા દેશો તો ખારી છે સુકાઈ જશે અને આ રીતના પડ છૂટા નહીં પડે. એટલા માટે જો તમારે વણીને વધારે સમય થાય એવું હોય તો તમારે એને ભીનું કપડું ઢાંકી દેવાનું, થોડું ભીનું કરીને ઢાંકી દેવાનું, એટલે સુકાય નહીં. ખારીને આ રીતે ફેરવતા જઈશું
અને અંદરથી બરાબર ક્રિસ્પી થાય એ રીતે તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું એટલા માટે અંદર બરાબર ક્રિસ્પી થઈ જાય. એકદમ સરસ કલર આવી ગયો છે અને ખારી તળાઈ ગઈ છે. તો હવે કાઢી લઈશું. આ રીતે તેલ નિતારીને કાઢી લઈશું. તો હવે આ રીતે બધી ખારીને તળી લઈશું. ખારી બધી તળાઈ ગઈ છે. તો હવે ખારી તળાઈ ગઈ છે તો ગરમ છે એટલા માટે હવે ઠંડી પડવા દઈશું. ઠંડી પડે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. ખારી ઠંડી પડી ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે ખારીને સર્વ કરીશું.